દાહોદના વાંદરિયામાં દીપડાના આંટા ફેરાથી લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. દીપડાએ શ્વાન પર હુમલો કર્યા બાદ સ્થાનિક પર હુમલો કરી દીધો હતો. દીપડાએ હુમલો કરતા ઇજાગ્રસ્ત વ્યક્તિએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા, જેના કારણે દીપડો જંગલ તરફ ભાગી છૂટ્યો હતો. દીપડાના હુમલાથી સ્થાનિકને ગંભીર ઇજાઓ થઈ અને તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. રહેણાંક વિસ્તારમાં દીપડો આવી ચડતા લોકોમાં ડર વ્યાપી ગયો છે. તો દાહોદમાં દીપડાના આંટા ફેરાથી લોકોમાં ભયનો માહોલ છે. આ તસવીરોમાં જોઈ શકાય છે કે આ વ્યક્તિ પર દીપડાએ હુમલો કરી દીધો હતો. પહેલા દીપડાએ શ્વાન પર હુમલો કર્યો અને ત્યારબાદ ત્યાંથી એક સ્થાનિક પસાર થતો હતો તેના પર હુમલો કર્યો અને તેને ગંભીર ઇજા પહોંચાડી. જો કે આ યુવકે બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા અને દીપડો ભાગી છૂટ્યો હતો. અને હવે વાત દેશના બજેટની. બજેટ રજૂ થવાને હવે ગણતરીના કલાકો બાકી છે. તમામ ઉદ્યોગપતિઓ અને વેપારીઓ બજેટ સામે મીટ માંડીને બેઠા છે, ત્યારે સુરતના વેપારીઓમાં બજેટને લઈ અનેક અપેક્ષાઓ છે. ખાંડ ઉદ્યોગ માટે લોનની સહાય અને MSPમાં વધારાની પણ આશા છે. તો નાના વેપારીઓ GST માં રહેલી વિસંગતતાઓ દૂર થાય તેવી આશા સેવી રહ્યા છે. હાલ જ્યારે બજેટ માટે છેલ્લા કલાકો બાકી છે, ત્યારે વેપારીઓ અને ઉદ્યોગકારોની આશા અપેક્ષાઓ કેટલી ફળીભૂત થાય છે તે જોવું રહ્યું. કેન્દ્ર સરકારની વાત કરીએ તો કેન્દ્ર સરકારમાં અમારી એક પડતર માંગ પડી છે નેશનલ ફેડરેશન ઓફ કોઓપરેટિવ સુગર ફેક્ટરીઝ ન્યૂ દિલ્હીની, કે ભાઈ અમારા જે અત્યારે MSP 31 રૂપિયા જે છે એને વધારીને લગભગ 37 રૂપિયા કરવી એવી અમારી માંગ છે. અને મહદ અંશે સરકારે લગભગ ઘણા અંશે ઘણા ડિપાર્ટમેન્ટે એને એક્સેપ્ટ પણ કરી છે, પણ કોઈક ને કોઈક કારણસર એ અટકીને પડ્યું છે. એ જો કરી દેવામાં આવે તો ખેડૂતોના અને ખાણ ઉદ્યોગના ઘણા પ્રશ્નો હલ થઈ જાય એવી પરિસ્થિતિમાં છે. હાલમાં એ પત્રકો સુધારણા માટેનો કોઈ અવકાશ GST કાયદામાં નથી, તો કેન્દ્ર સરકાર પાસે અમે એવી અપેક્ષા રાખીએ કે 3B અને GSTR 1માં ભૂલ સુધારવા માટેની કોઈક એક જોગવાઈ કરે તો નાના નાના વેપારીઓને ખૂબ મોટી રાહત મળી શકે. તો કેન્દ્રનું વચગાળાનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, ત્યારે માછીમારોમાં પણ કેટલીક આશા અને અપેક્ષાઓ છે. ડીઝલના વધતા જતા ભાવો અને ફિશિંગની ટ્રીપ મોંઘી પડવાના કારણે કેટલાય માછીમારોની બોટ પોરબંદર દરિયા કિનારે લાંગરેલી જોવા મળી રહી છે. દર વર્ષ કરતા આ વર્ષે 10-12 જેટલી ફિશિંગ અને તેનો ખર્ચ વધતા માછીમારોની હાલત કફોડી થઈ જાય છે. કેન્દ્ર માછીમારો માટે અલગથી મંત્રાલય તો આપ્યું છે, પરંતુ જોઈએ એવી સુવિધાઓ માછીમારોને મળતી ન હોવાનું તેઓનું માનવું છે. ડીઝલના ભાવ એટલા બધી ચડી ગયા કે કોઈ રીતે પરવડતું નથી, ને સામેથી કોઈ ભાવ એવા મળતા નથી જેથી કરીને કોઈ બોટ ચાલુ થાય. બોટ ચાલુ તો અમારી 2 મહિના હાલે, 3 મહિના હાલે, નથી હાલતી એ રીતની બોટો હાલે જ. અત્યારે માછીમાર હાવ કંગાર થઈ ગયા. લોકોને એજ્યુકેશન, છોકરાને ભણાવવાના પૈસા નથી. અત્યારે મારી પાસે 2 બોટ છે, એક જ બોટ આવેલી, ને હવે આવતરથી પણ નહીં આવે. ડીઝલના ભાવ પ્રમાણે ડીઝલનો ભાવ સરકાર ઓછો કરે ને તો જ હાલે બોટ. દાગીના બાગીને બધું મુકાઈ ગયું. સરકાર જો કેન્દ્ર સરકાર દ્વારા માછીમારોને સબસિડી આપવામાં આવે તેમની ફિશિંગ બોટ ઉપર તો ઘણો બધો ફાયદો થઈ શકે. રાજ્ય સરકાર તરફથી તો અમને રિબેટ આપવામાં જ આવતું હોય છે. વેટ મુક્ત જે ડીઝલ મળે છે એ તો મળે જ છે, પણ જો કેન્દ્ર સરકારને અગાઉના સમયમાં જે સહાય હતી એ સહાય ફરી પાછી ચાલુ કરવામાં આવે, 10% જો અમને સબસિડી આપતા હતા એ રીતે ફરી પાછી આપવામાં આવે તો માછીમારોને ઘણો બધો ફાયદો થઈ શકે. તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે મોદી સરકારના કાર્યકાળનું બીજું વચગાળાનું બજેટ રજૂ કરવાના છે, ત્યારે એપ્રિલ મેમાં યોજાનાર લોકસભાની ચૂંટણી પહેલા આજે વચગાળાનું બજેટ રજૂ કરશે. નવી સરકાર કાર્યભાર સંભાળે એ બાદ પૂર્ણ બજેટ રજૂ કરવામાં આવશે. આ વચગાળાના બજેટમાં મોદી સરકાર સામાન્ય લોકો અને ટેક્સપેયર્સ માટે રાહતનો ખજાનો ખોલી શકે છે. વચગાળાના બજેટ છતાં લોકોને આ મિની બજેટથી ખાસી આશાઓ છે. એવું મનાઈ રહ્યું છે કે બજેટમાં મોદી સરકાર PM મુદ્રા યોજના અને મહિલા ઉદ્યમિતા પ્લેટફોર્મ જેવી યોજનાનો દાયરો વધારી શકે છે. સાથોસાથ નાના શહેરોની મહિલા ઉદ્યમીઓ માટે
મોટું એલાન પણ કરી શકે છે. સાથે જ ગરીબ અને મહિલાઓ માટે કેટલીક મોટી જાહેરાતો પણ થઈ શકે છે. તો હાલ આપ જોઈ રહ્યા છો બજેટની આ પહેલી તસવીર. આજે વિત્ત મંત્રાલયથી જે તસવીરો આવી રહી છે તે આપને બતાવી રહ્યા છે. દિલ્હીથી કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ અને વિત્ત મંત્રાલય નાણા મંત્રાલયનો જે આખો સ્ટાફ છે તેમની સાથે જોઈ શકાય છે. થોડી જ વારમાં નિર્મલા સીતારમણ સંસદ ભવનમાં પહોંચશે અને આજનું જે બજેટ છે વચગાળાનું તે રજૂ કરવાના છે. બજેટ રજૂ થતા પહેલા વિત્ત મંત્રાલયની બહાર નિર્મલા સીતારમણ અને તેમનો સ્ટાફ. સીધી તસવીર દિલ્હીથી અમે આપને બતાવી રહ્યા છીએ ન્યૂઝ 18 ગુજરાતી પર. દિલ્હીથી આ સીધી તસવીર આવી રહી છે લાઈવ. નિર્મલા સીતારમણ વિત્ત મંત્રાલયથી બહાર આવી રહ્યા છે અને તેમની સાથે તેમના વિભાગની જે ટીમ છે આખી એ પણ તેમની સાથે જોઈ શકાય છે. મોદી સરકારના કાર્યકાળનું આ મહત્વપૂર્ણ બજેટ આજે વચગાળાનું જે બજેટ છે એ રજૂ થવા જઈ રહ્યું છે ત્યારે એ પહેલાની આ તસવીર આપને બતાવી રહ્યા છીએ. થોડી જ વારમાં લગભગ 11 વાગ્યે સંસદ ભવનમાં જ્યારે નિર્મલા સીતારમણ પહોંચશે ત્યારે આ બજેટ જે તેમના હાથમાં તમે જોઈ શકો છો તેની તસવીર છે. એ બજેટ આજે સંસદમાં રજૂ કરશે. અનેક આશા અપેક્ષાઓ પણ છે. ઉદ્યોગપતિઓને પણ ઘણી આશાઓ છે, ટેક્સ પેયર્સ છે તેમને આશાઓ છે, મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગને પણ ઘણી યોજનાઓને લઈને આશા અપેક્ષાઓ છે. ત્યારે જોવાનું એ છે કે આજના આ બજેટમાં નિર્મલા સીતારમણ ટેક્સ પેયર્સ માટે શું લઈને આવે છે, ઉદ્યોગપતિઓ માટે શું લઈને આવે છે. સીધી તસવીર અત્યારે આપ જોઈ રહ્યા છો નાણાં મંત્રાલયની બહારથી. આ તસવીર દિલ્હીથી લાઈવ દ્રશ્યો મેં આપણે બતાવી રહ્યા છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ લઈ અને હવે સંસદ ભવન તરફ જઈ રહ્યા છે. તેમની સાથે તેમના વિભાગના જે કર્મચારીઓ છે તેઓ અને રાજ્યકક્ષાના નાણામંત્રી પણ જોઈ શકાય છે જે તેમની સાથે છે અને નાણા મંત્રાલયના જે વરિષ્ઠ અધિકારીઓ છે તેઓ પણ તેમની સાથે જોઈ શકાય છે. નિર્મલા સીતારમણ બજેટ લઈ અને સંસદ ભવન તરફ રવાના થઈ રહ્યા છે. તો મોદી સરકારના કાર્યકાળનું આ બીજું વચગાળાનું બજેટ છે અને આ બજેટમાં ઘણી આશા અપેક્ષાઓથી ભરેલું પણ હોઈ શકે છે. આગળ વધુ સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક બ્રેક માટે.